જયમલભાઈને બુલેટ વેચવાનું છે. સારું બુલેટ, સાચવેલું બુલેટ. વિડીયો પૂરો જોતા રહેજો, ટોટલ માહિતી મળી જશે. વિડીયો સારો લાગે તો લાઈક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો આપણું ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જયમલભાઈને આ બુલેટ વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે. બુલેટના મોડલની વાત કરું તો 1984ના મોડલનું આ બુલેટ છે. કમ્પ્લેટ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલા જયમલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. જયમલભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બાકી બુલેટની અંદર પીયુસી કમ્પ્લેટ છે, વીમો પણ ચાલુ જોવા મળશે. ફૂલ સાચવેલું અને જવાબદારી વાળું આ બુલેટ. કોઈ પણ પ્રકારનો બુલેટની અંદર ફોલ્ટ નથી અથવા ક્યાંય પણ બુલેટની અંદર સડો પણ જોવા નહીં મળે. A1 કન્ડિશનમાં આ બુલેટ છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ બુલેટ જોઈ શકશો. આ બુલેટ અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો તમારે આ બુલેટ લેવું હોય તો તાત્કાલિક જયમલભાઈનો કોન્ટેક કરજો. એકદમ વ્યાજબી ભાવે આ બુલેટ વેચવાનું છે. માત્ર 90,000 કિંમત રાખેલી છે જયમલભાઈએ. બુલેટની કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર હજુ થોડો ઘણો ફેરફાર કરી આપશે જયમલભાઈ. બુલેટની કિંમત ફિક્સ નથી. બુલેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર અને ગામ ગોરાણા ગામે આ બુલેટ જોવા મળશે. જયમલભાઈનું બુલેટ લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે જ નંબર મળી જશે. અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મેસેજ કરજો. યુટ્યુબ ચેનલની લિંક મોકલી દઈશું તમને. લિંક ઉપર ક્લિક કરી બુલેટ લઈ શકશો. વિડીયો નીચે જયમલભાઈ નામ 72030 વાળા નંબર પર ફોન કરી આ બુલેટ લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.